ચરણવા મહાકાળી આશ્રમ ખાતે રુદ્રયાગ મહોત્સવમાં ગુજરાતના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી ઉપસ્થિત. ખેડૂતોએ પાક વીમો નથી લીધો તેમને કેન્દ્રના નિયમો મુજબ સહાયતા મળશે. વિજય રૂપાણી: જે ખેડૂતોએ પાક વીમો નથી લીધો તેમને કેન્દ્રના નિયમો મુજબ સહાયતા મળશે. રૂપાણી પાક વીમો અને કમોસમી વરસાદથી થયેલા નુકસાન બાબતે મુખ્યમંત્રી વિજય રૂપાણીનું મહત્વપૂર્ણ નિવેદન. મોરબી જિલ્લાના હળવદ તાલુકાના ચરાડવામાં દેવળિયા રોડ પર આવેલી શ્રી મહાકાળી આશ્રમ ખાતે ગુરૂવારે શ્રી દયાનંદ ગિરી મહારાજ અને શિષ્ય શ્રી અમરગીરી બાપુના સાનિધ્યમાં તારીખ 29 મંગળવારથી શિવ મહાપુરાણ જ્ઞાન યજ્ઞ તથા રુદ્રયાગનું આયોજન કરાયું છે. આ ધર્મોત્સવ અંતર્ગત રવિવારે સવારે 10 કલાકે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી તથા તેમના પત્ની અંજલિબેન ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ટંકારાના સંસદ સભ્ય મોહનભાઈ કુંડારિયા, પૂર્વ મંત્રી જયંતિભાઈ કવાડિયા તેમજ કાંતિભાઈ અમૃતિયા વગેરે જિલ્લાના પદાધિકારીઓ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ભાવિકો મોટી સંખ્યામાં ઉમટ્યા હતા. કથા સ્થળે 15 ફૂટના શિવલિંગના દર્શન, ડુંગર ગુફાનું પ્રદર્શન ગોઠવવામાં આવ્યું છે, જ્યાં ભાવિકો દર્શનનો લાભ લઈ શકશે. પરમ પૂજ્ય દયાનંદ ગિરીજી મહારાજના સાનિધ્યમાં શિવ મહાપુરાણ રુદ્રયાગનું ભવ્ય આયોજન કરાયું છે. આ પ્રસંગે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું ગુરૂવર્ય દયાનંદ ગિરીજી મહારાજ, શિષ્ય અમરગીરી મહારાજના હસ્તે સાલ ઓઢાડી તેમજ મોમેન્ટોની ભેટ આપીને સન્માન કરાયું હતું. ત્યારબાદ ચરાવડા ગામ સમિતિ દ્વારા હાર પહેરાવી તેમજ માલધારી સમાજ દ્વારા વિજયભાઈ રૂપાણીને પાઘડી અને બંડી પહેરાવીને સ્વાગત કરાયું હતું. શ્રી શિવ મહાપુરાણ જ્ઞાન યજ્ઞ મહોત્સવના વ્યાસાસ અને વિદ્વાન પ્રવક્તા શિવ કથાકાર કશ્યપભાઈ જોશી બિરાજીને રસ મધુરી શૈલીથી શિવ ચરિત્ર કથામૃતનું રસપાન કરાવે છે, તેમજ રુદ્રયાગનું આચાર્ય પ્રદે દર્શનભાઈ રાવલ છે. ચરાડવા ખાતે શ્રી મહાકાળી આશ્રમમાં કથા અંતર્ગત રોજ રાત્રિના 9:30 કલાકે ભજન, સંતવાણી અને રાસ ગરબાની રમઝટ બોલાવાય છે. ભગવાન મહાકાળીનું ભવ્ય મંદિર અને શિવપુરાણ મહાયજ્ઞ આ સુંદર કાર્યક્રમમાં હાજરી આપવાનો ખૂબ આનંદ થયો છે અને નવા વર્ષમાં મા કાળી ભગવાનના આશીર્વાદ અને પૂજ્ય દયાનંદ ગિરી બાપુના પણ આશીર્વાદ પ્રાપ્ત થયા છે. એ આવનારા દિવસોમાં ખૂબ સારા કામ કરવા માટે અમને શક્તિ પ્રદાન કરશે. મેં ગઈકાલે જ કીધું છે કે જે કાંઈ માવઠાને કારણે, વાવાઝોડાને કારણે, વરસાદથી જે ખેડૂતોને નુકસાન થયું હશે, પાક વીમાના સંદર્ભમાં એમને પૂરતી સહાયતા મળવામાં આવશે અને જ્યાં પાક વીમો જેને લીધો નથી ત્યાં કેન્દ્રના જે નુકસાનીના નોર્મ્સ મુજબ એમને સહાયતા ચૂકવવામાં આવશે. તે ફરિયાદો હતી એટલે ત્યાં આગળ દિલ્હીમાં ઇન્સ્યોરન્સ કંપનીના બધા સાથે વાત કરી છે અને સરકાર આનું ફોલોઅપ કરી થઈ રહ્યો છે અને બધાને ન્યાય મળશે અને સરકાર એ માટે કેન્દ્રની અને ઇન્સ્યોરન્સ કંપનીની પાછળ જ છે.